દુખિયાના એ વિહામાં મારા દુખિયા એ વિહામાં से मेरा बाप जेरा नहीं दुबड़ी वस्ती नजर तो माई दुखनी माथे खाटनी वरी गई છે તૈયાર જગ્યા માથે મારા બાપ જીવરાજની દેવી બોલી હતી મારા દાદા જેરાજની દેવી બોલી હતી મારી વસ્તી શું મારી વસ્તી ડબડાની હાકા નાખો છો અને કદાચ મારી વસ્તી મનના મેલી અને મારી જીવરાજની દેવીની કીધી કરે બેટા અને પાંચ ડગલા પાછા જઈએ અને હાસા હૃદયથી અને હાસો ભાવ મને જીવરાજની દેવીને બતાવે અને કદાચ મારી વસ્તીનો તો ઘણી મોટું ને મને જીવરાજની દેવીને મને ખોજ લાગી જાય ભાઈ જો રાજ્ય વનવગડામાં રોકો તો એવો સમય હતો તને ખબર છે તો તઈ ઓર તો મારા બાપ જીવરાજની દેવી પાસે થયો બસને મળીએ મને લૂટાવા બેઠી મારા બાપ બીજું કઈ સમાજ આજ જે કઈ થઈ છે મારા ઉપર એક શબ્દ કહ્યું રેવા દે મારા દીકરા હું તમને હાથ જોડી બરોબર કે રેવા દે હું કાલ જે કઈ છે ને મારા છોકરાને મેં હાથ જોડી કીધું કે મારી ભૂલ હું સ્વીકારીશ અને હું તમને બેટા રખું મારી ભરી બજારમાં મારી એમ કાપી અને હું તો તારી સિવાય જગતમાં કોઈ ન મળે પણ જોઈજો મારી સનિયાની વસ્તી મારી વસ્તુ મારી બોલીના હિસાબમાં રહીજો માયા મિલતી નહીં માયા મિલતી બહુ રોયો છે તને ખબર છે તઈ ઓર તો મારા બાપ જીવરાજની દેવી માથે થયો બસ ને મળી મારી માયા મિલી દીદી માયા મિલી દીદી મને બોલો રોજો મને બોલો રાડિયો બધે તાર ગરી જીવ દઈ ગયો અને જો માઈકી બધું નો બોલે તો બદલી રાતે નીંદર નો આવતી રોતા હો ઝૂંપડામાં મારા બાપ જીવરાજની દેવી આંખો વીસી ગઈ ને
મારા બાપ દુધિયા પાલવાની જાગતા મહાન આવે 12 ગુજરા જાગે કોઈ વાદીડો બને કોઈ વાંચો બને મારી વસ્તી સામે લાગ માને અને કદાચ મને પારક કરીને હાથ પાડ हमरे તો અમારું રાતનું ઉપરાણું કહેવામાં મસોના કાંઠે બેઠી છો ને એક દી મારા બાપ જીવરાજના જેમ આહુડા લુઈસા હતા ને આજ કડીકાર કડીની માલિકા જાગતી જોઈ થઈને બેઠી છે તો બેટા મારી વસ્તીના કામ કરવું એટલું નહીં પણ કદાચ દુનિયાના હારે કોઈ મારી નાક માથે દુઃખ હોય વેરા હોય અને બેટા મને ઢોરા વાળીને કદાચ હાથ કરે અમારે શિવની માલિકા વેરાન વગડાની માલિકા એવો દોયલો સમય હતો ને પછી મારી ઢોરાવાળી માથે બહુ હોરતો થયો તો બસ મારી મારો માળો દેખાઈ જાય છે મારો માળો અરે બેટા કદાચ લાગીએ લાગ માંડ્યા છે ને પણ કદાચ મોટા ભૂપ આવે અને બેટા જો ભૂપને નો નમાવું ને એની મને ઢોરાવાળીને મને કોઈ લાગ્યો લાગ અને એને ડગલું સાતરવા દઉં ભલે ભલે એક મારા બાપ જીરાજી હવાયું મારા બાપ જીરાજી હવાયું વસ્તીનો મુઠ્ઠી કણુકો કદાચ મારી દીકરીને તો ઝૂકતે નો મારી દઉં એટલે મને બાપ જીરાજ ને મને જીવરાજ ને મને બાપા રઘનાથ ને જગતની મારી પાસે ભૂખ લાગી જાય જય હો જય હો આપણે જોઈજે મારી હો રાજી અવસરિયા ભાઈ આહુડા પડે આ અવસર તો મારા બાપ રાજમાની દેવી ભાઈ આહુડા પડે પાણી દેવા દે ને શું કામ મને ખોટ ખવડાવસ મારે માયા ધન નથી મને ખોટ નો ખવડાવ આપણે
કુજળી સડી કારા વાદળે બસલા મેલા દરિયાને બે જેને લીધી વધેની વાત ભાઈ પણ આ તો દીવી છે ભાઈ દીવી સિવાય જગતમાં કોઈને દયા ન આવે અને જો ભાઈ લઈએ ને આ સુટાવાળાને કે થોડાક તમે આમ અંદર બેહો ભાઈ મને આમ થોડા ભૂવા દેખાવા દે આ ઘણી બધી આ જગ્યા છે હટી જાવ થોડાક આમ પાછા હટી જાવ આવો દીવી હાટુ કેવા હૃદય કર્યા છે જાણસ પણ કોદિક દીવીને દુબરું પાણી હાંભરે હો કીધી આ જગ્યા માથે મારા બાપ જીવરાજની દીવી બોલી હતી મારા બાપ મોહનિયા રત્નાજી ની દીવી બોલી હતી મારા મિસરિયામાં આમલા મને ઓછી યાદુ મને યાગુડુ મને બહુ લાગે મને જીવરાજની દીવીને મને ગરીબની ગણતરી એલા ગરીબની ગણતરી દેવી સિવાય કરે કોણ ભાઈ પણ બેટા જગત જેની ગણતરી ન કરે ને હું જીવરાજની દેવી એની ગણતરી કરું હો જોઈજો મારી વસ્તી જીવરાજની દીવીએ બોલી બતાવી છે મેં કેળો બતાવ્યો છે માર્ગ બતાવ્યો છે અને બેટા ઈ માર્ગે માર્ગે હાઈલા જાવ અને હૈયામાં ગરીબી રાખો અને બેટા જો આ ગરીબીનો જો હિસાબ જવા દઉં ને એ ગરીબને જીવરાજની દીવી મને જેલાજની દીવીને જગતમાં ખોટ લાગી જાય ભાઈ મારણિયાની જગ્યામાંથી હવા હો વાજી લાવે વાજ માંડ્યો તો એમ કદાચ મારી વસ્તી સામે કોઈ હીણી નજર માંડે અને બેટા કોઈ જાદુગરો આવે કોઈ વૈજાગરો આવે અને બેટા જો પળ સાલવા દઉં ને તેથી મને પારકની મને ખોજ લાગી જાય ભાઈ ભાઈ मरी तातू की या तलवारू मारी घोरावारी છે ને મારી તાતુ કી તલવાર છે અમારું રાખનું ઉપરાણું છે ભાઈ કોઈ 100 મહિને હિસાબ લઈ આવે કોઈ 12 મહિને હિસાબ લઈ આવે કોઈ મહિને હવા મહિને દીવી હિસાબ લઈ આવે રફાડીની જગ્યા માથે 3.5 કલાકમાં હિસાબ કર્યો તો મારી ઢોરાવાળી કે બેટા દુબરા જાણી મારી વસ્તી માથે કદાચ ઢોલનો ઘા કરી જાય અને જો 3.5 કલાક જવા દઉં સંગાથી મારા બાપ જીવરાજ
રાજની ખરેખર ભાઈ આ માનવની જગ્યા અમારે હરિબાબાની આ વસ્તી ખરેખર છે ને હાડુની માલિકા ગરીબી છે એને કોઈ દી જગત સામે તાણા તોડ કહી નથી એને જગતમાં નમતું જોઈખું છે પણ ભલા માણા નમતું જોખે મારી ના જગત વાતું કરે બોલો ભાઈ તો નમતું બહુ દીએ છે એટલે કરાક જાજા છે જાજુ નમતું દેહે તો ખોવાઈ જાય પણ જગતને ખબર ન હોય કે હામાં સાબડે તેનું ધર્મ બેઠું હોય એનો હિસાબ કેવી પાસે હોય કે બેટા કદાચ મારી વસ્તી જો હૈયાની માલિકમાં ભાવ રાખે હૈયામાં ગરીબી રાખે અને માનહની જગ્યા માથે બેટા જો પૈડું પાણી જો રેઠું મેલું ને તેની મને જીવરાજની જીવન મને ખોજ લાગી જાય ભાઈ મારી જાગતી જોતુની જમના હે મારી ગઢ પારકની મળે મારી હવા હો વાદીના વાદની ભાંગના હા મળે આ વસ્તી શું કામ રોવે છે તને ખબર નથી આ વસ્તીના આહુડા તારેથી ક્યાં જાયના છે રેવા દે બાબા એ વિરાજની દેવી બાપ દેવાજની રોમ અમારી વસ્તી એક દી તૂટેલી મેં હાઈથી છે હો કે જીવરાજની દીવીએ તૂટેલી હાઈથી મારી વસ્તી શું હોતો કરો છો અમારે ધીરુભાઈ નું એક્સિડન્ટ થયું ને જગત બધું એમ કરતું હતું કે હવે ઘરે પાછો નહીં આવે પણ તઈ આ પहुડા મારા બાપ જીવરાજની દેવી માથે મારી ઢોરાવારી માથે પડી રેવા દે માળો વિખાઈ જાય છે માળો વિખાઈ જાય જગત ને આ કામ કરું તમારા પहुડા ના ન કરું જીવરાજની દેવી સૌ ઢોરાવાળી હો અને કદાચ જો તૂટેલી જન્મોત્રી નો હાથી દઉં જય હો જય હો
દિલીપભાઈ નથી એટલે ભુવન આવો આવો આવો. મારા મીઠા મેરા માણ મારા મીઠા મેરા મારા ઘડી દો ઘડી ના મજમાં મારા ઘડી દો ઘડી ના મજમાં મારા બાપ શિવરાજ અંતરના ઊંડાણની તો કોક વેદુ પાયે વચાઈ ભાઈ અંતરના ઊંડાણની કોક વેદુ પાયે વચાય બાકી ચિત્તની વાતો ચોરે નો કરાય શંકરા હૈયામાં કાંઈક દુઃખ પડ્યું હોય ને મારી નાય જઈએ ભાઈ દુઃખ હા ભરે નહીં જઈએ હગુ દુઃખ હા ભરે નહીં ભાઈ ભાઈ રોવો ભાઈ દુઃખ નો સાંભળે અગા ભાઈ આહુડા પડો દુઃખ નો સાંભળે જગત દુઃખ નો સાંભળે પણ તઈએ મારા બાપ જીવરાજની દીવી માથે ઓરતો થાય મળે જગત માં મને ક્યાંય વિહામો મળ્યો નહીં મને ક્યાંય વિહામો મળ્યો નહીં મારી દીવી અમારું યાહુડું જગતમાં કોઈ નજરમાં આવ્યું નહીં મારા બાપ જીવરાજ જગત તો અવરું ફરી ગયું અમને ગરીબ ને જોઈ મારા બાપ જીવરાજ ની દેવી તું અવરું ફરી ગઈ અહીંયા બોલી હતી હો શું મારી વસ્તી ઓરતો લાવો છો અને એક મારી વસ્તીને તો ઓરતા પૂરા ન કરી દઉં અને બેટા જો કુંજડી કોઈને વરાકડો લેજો મારી વસ્તીની ખબરે ન આવું અને જો રોતા ને સાના ન રાખી દઉં ને તેથી મને જીવરાજની જીવન મને ખોજ લાગે ભાઈ હિસાબ કરી ઉભી રહેતી હિસાબ કરી આમણે મારા બાપ દુનિયા પાલવાની બેટા કોઈ વાદીડો બને કોઈ વાંચો બને અને જેથી જાગતા મહાન આવે અને તેથી મને પાર કરીને મારી વસ્તી ટપોરો મારે અને કદાચ જો વૈદા ગયેલી વૈદા જો પાણી કોઈને પી ન જાવ મારી ઢોરાવાળી મનના તેથી કરની દેવી કાનબાહો નો દીએ ને એ કોંદીજી મસોના કાંઠે આવીને બે આહુડા તો પાડી જોઈજો અને બેટા જો આહુડું ધરતી માથે પડવા દઉં ને તેથી મને ઢોરા વાળીને મને જીવરાજની દીવીને મને ખોજ લાગી જાય ભાઈ હા જય હો મારો ભાગતી વેળાનો ભાગ્યો મારા દાદા ગોરમલની દીવી મારા બાપ નાયની દીવી
શેડિયા હાડના તારું કની દિવ્યા કેસરીની પડાઈ અરે એ જલમ હંગાતર સોમા મારે જીવરાજ બાબા જેના ઘરેથી રંગુમાં આ દેલવાણી આકુરની દીકરી હતા આ માનસર ગામ દીકરીને આવી દીધું બેટા આ ગામની માલિકા માંગી ખાઈ ગઈ દાતા નાખી ખાઈ ગઈ પણ હા બરમળી મારા બાપ ગોરબલની દેવી મારી પાવાની દેવી મારા બાપ હેમરાજ રામજીની દેવી જોઈ મારા બાપા हमले गोरबलनी देवी सौ હેમરાજ રામજીની દેવી સૌ બાપ જીવનની દેવી સૌ અને આ વસ્તુ કદાચ છે મારી બાઈના સીધેલા કેડે હાલે અને મારી બાઈને મુઠ્ઠી કણુકો દીએ અને પેલા જો સહસ્ત્ર કણું જો નામું ન આવડે ધાબડિયાની બાપ નયન માને મને કોઈ લાગ્યો લાગ માને મરી દીવી હમણે जय हो जय हो मारा दादा जीवराजनी दीदी मारा बाप जे राजनी दी मारो दुबड़ी वसती नो धनी मारो दुबड़ी वसती नो धनी સુખીઓ વાળી વાવ્યમાં કોઈ દુખિયા ઉગે સો પણ લાગી હોય કર્મની કેણીઓ કેને દેવો દો ભાઈ સમય આવે ને ઘણી વખત કહું છું ભાઈ ભાઈનો ઓર તો ન થાય હગાનો ઓર તો ન થાય ઓર તો ગરીબની દેવીનો થાય મારા બાપ જીવરાજની દેવીનો થાય ભાઈ પણ એ દેવા દેવલી તારા સિવાય જગતમાં દુઃખ આંભળે કોણ પણ મારી વસ્તી જોઈજો એક દી હું જીવરાજની દેવી બોલી સૌ કે બેટા મનના વેગ મેલી અને કદાચ મારી જીવરાજની દેવી પાસે આવો અને કદાચ સમજો દુઃખનું પાણી હાથમાં લઈ અને કદાચ મારી વસ્તીની જો મનની ન કરી દઉં ને
તેથી મને જીવરાજની દીવીને મને ખોટ લાગી જાય ભાઈ. એ તું જો ઓળતો લે ને તો જગતમાં જાવું ક્યાં? કોઈને ભાઈના બળ હોય, કોઈને માયાના બળ હોય, કોઈને જાડા હગા હોય એનું બળ હોય, કોકામાં રાખના પहुડા હોય, દીવી દીવી જગતા હોય ને સાપડાની મારી પાસે રોતા હોય. તું ઓળતો તમારા બાપ જીવરાજની દીવીનો થાય બસ ન મળી. દી ઉગે અને દેહ વધેની માલિકા રખડે છે. ઓ પાપી પેટ હાટું થઈ કોઈ લાગ્યો લાગ માલ્યા મારા બાપની કે કદાચ મારી વસ્તીના રૂવાડા હામું જોવે અને મને દુધિયા પાલવાની દીવીને મને પાર કરીને હાથ મળે અને બેટા કદાચ જો નાગણી બની જો હિસાબ ન કરી લઉં મારી વસ્તી હમો જોવે અને બધાને બાલિયા નો કરના પડે. ભાઈ મસોના કાંઠે હુકલ કઈને બેઠી છે મારી ધોરાવાળી ભાઈ. એનું ખાલી નામ આવે ને ત્યાં હૈયું ભરાઈ જાય. તો બેટા કદાચ પાયરકા પાદર હોય, બધેની વાતું હોય અને કદાચ માર માર કરતા હાઈલા આવતા હોય અને ખાલી મુખમાંથી નામ નીકળે ક્યાં ગઈ મારી ધોરાવાળી. અને બેટા કદાચ જો વધેની વાટે 80 વર્ષની દોહરની બની જો આવીને ઊભી ન રહે તેથી મને ધોરાવાળી મને જીવરાજની દીવીને મને ખોટ લાગી જાય ભાઈ. અરે મારા થઈ જાઓ અને હું જીવરાજની દેવી જાઉં ભલે ભલે તમારી ખબરું લો લઉં ને. મારા દાદા ગોરમલની દીવી મારા બાપ નાયા